હેલો ફ્રેન્ડ્સ, આજે મેં બનાવી હતી કોથમીર વડી. કોથમીર વડી આમ તો મહારાષ્ટ્રીયન ડીશ છે, પણ મેં એને ગુજરાતી ટચ આપ્યો હતો. કોથમીર વડી બનાવવા માટે મેં અહીંયા 1 વાટકો કોથમીર લઈ લીધી હતી અને એ જ વાટકાના માપથી મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે. તમારે વધારે ક્રિસ્પી કરવી હોય તો 1 ચમચી ચોખાનો લોટ પણ નાખી. હવે તેમાં ઝીણા સમારેલા આદુ, લસણ અને મરચાં નાખી દીધા અને અડધા લીંબુનો રસ નાખી દીધો હતો. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું, 1 ચપટી હળદર, લાલ મરચું પાવડર અને ધાણા જીરું પાવડર નાખી દઈએ. લાલ મરચું પાવડર ઓપ્શનલ છે. હવે આપણે બધું સરખી રીતે મસળી અને મિક્સ કરી લઈએ. હવે 1 મોટી ચમચી તેલ નાખી એને પણ મસળીને સરખી રીતે મિક્સ કરી લઈએ. આપણે પહેલાં જોઈ લેવાનું છે પાણીની કેટલી જરૂર છે, એ પ્રમાણે જ પાણી નાખવાનું છે. હવે પાણી આ રીતે આપણે છાંટતા જઈશું અને મિક્સ કરતા જઈશું, જેથી કરીને પાણી વધી ના જાય. હવે એક કાણાવાળી ડીશ લઈ તેમાં સરખી રીતે તેલ લગાવી લઈએ. એના ઉપર વડીનો જે લોટ તૈયાર કર્યો હતો એમાંથી રોલ વાળી અને મૂકી દઈએ. હવે આપણે એ રોલને વરાળથી બાફી લેવાનો છે. 2 મિનિટમાં તો એ રોલ બફાઈ જશે. હવે આમાંથી સ્લાઇસ કરી અને તળવાની હોય, પણ મેં અહીંયા એને ગુજરાતી ટચ આપ્યો છે એટલે આપણે એનો વઘાર કરીશું. એટલે મેં એને સ્લાઇસ નથી કરી, પણ આ રીતે તોડી લીધું છે હાથેથી. 2 ચમચી તેલ ગરમ થાય એટલે આપણે એમાં રાઈ અને જીરું નાખી દઈએ. રાઈ સરખી રીતે ફૂટી જાય એટલે આપણે એમાં હવે કોથમીર વડી ઉમેરી દઈશું અને સહેજ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. તૈયાર થઈ ગઈ છે આપણી કોથમીર વડી. મહારાષ્ટ્રીયન ડીશ ગુજરાતી ટચમાં તૈયાર છે આપણી કોથમીર વડી.